गुड मॉर्निंग। धोरण 7 विषय सामाजिक विज्ञान यूनिट नंबर 18 बजार। विद्यार्थी मित्रों, आ एकम आपने घना मुद्दा विषय चर्चा करी हती अने आ एकम आपने जोयुं हतुं बजार ज्यां खरीदनार अने वेचनार वच्चे आंतरक्रिया थती होय अने भेगा थता होय तेवा स्थळने बजार तरीके ओळखवामां आवे छे। बजारमां अनेक वस्तु आपणे खरीदीए छीए, बराबर। त्या व्यापारी और ग्राहक पण अमने जोता हो, बजार थी अमने परिचित है। साथ साथ बजारना प्रकारों पण जोया था कि बजारों में आपने जो मोहल्लाना बजार, बराबर, गुजरी बजार के साप्ताहिक बजार, साथ साथ आपने मॉल के शॉपिंग कॉम्प्लेक्स विषय जोयु, मार्केटिंग यार्ड, तो कि ऑनलाइन बजार, बजारों प्रकारों विषय जोयु, बजार में समानता, बजार में ग्राहक विषे पण जोयु हतु कि वस्तु आपीने अथवा पैसा आपीने सेवा खरीदनार जे व्यक्ति छे एने ग्राहक तरीके ओळखवामां आवे छे। ग्राहक अनेक प्रकारनी वस्तु खरीदे छे। आपणो भारत देश सौथी मोटो वधु ग्राहकों वाळो देश छे, बराबर। आपने वस्तु की सेवा खरीदती वक्त अनेक प्रकार की निशानी, खास मार्कावाड़ी वस्तुओं खरीदवा आग्रह रखव जो है। जम के आपने जो है घर वपराश वस्तु पर ISI, जयरे सोना चांदी की बनावटों पर आपने हॉलमार्क निशानी खास जुवी जो है। साथ साथ अपने खाद्य सामग्री पर आपने जो है एगमार्क निशान खास लगवालू हो त्या चकासनी करव जो है। ऊन की बनावटों पर वूलमार्क निशान, बराबर, तो कि आवी निशान जोईए। खाद्य सामग्री में खास करीने आपणे जोईए तो कि शाकाहारी खाद्य सामग्री पर लीला रंगनुं चिन्ह होय छे, मांसाहारी खाद्य सामग्री पर लाल रंगनुं चिन्ह होय छे। ग्राहक सुरक्षा अधिनियम ग्राहकोने शोषण सामे विरुद्ध अने शोषणथी बचाव माटे ग्राहक सुरक्षा अधिनियम भारत सरकारे 1986 कायदो अमलमां मूक्यो छे। ते मुजब एने 6 अधिकार मळेला छे। सलामतीनो अधिकार, माहिती मेळवानो अधिकार, पसंदगी करवानो अधिकार, रजूआत करवानो अधिकार, फरियाद निवारणनो अधिकार अने ग्राहक शिक्षण मेळवानो अधिकार ग्राहकोने मळेला छे। हवे आ એકમમાં આપણે બાકી મુદ્દાઓ વિશે ચર્ચા કરવાની છે। ગ્રાહકની ફરજ, મિત્રો, ગ્રાહક તરીકે આપણે અનેક ફરજો છે, એ ફરજો આપણે જાણવા જોઈએ। માહિતીથી સભર ગ્રાહકને રહેવું જોઈએ, તો કે ગ્રાહક તરીકે આપણે કઈ કઈ ફરજો છે એના વિશે જોવાનું છે। ગ્રાહક શિક્ષણથી ગ્રાહક છેતરપિંડીથી બચી શકે છે। ખરીદી करती वक्त केटलीक बाबतों अंगे सावचेती राखवानी पण ग्राहकनी फरज बने छे, बराबर। मित्रों, आपने ग्राहक तरीके ग्राहक शिक्षण मेळवीने छेतरपिंडीथी शोषणथी बची शकीए छे, बराबर, खराब वस्तुओथी। तो के ग्राहक तरीकेनी फरजो, ग्राहक तरीके आपने दरेक फरज विशे माहिती मेळवी जोईए। तो जोईए, कोईपण वस्तुनी खरीदती समये अथवा कोईपण वस्तु अपने खरीदीए ते समये GST वाला बिलनो चोक्कस ग्राहक ते मेळवू अने योग्य समय सुधी साचवी राखो। मित्रों, आपने कोईपण वस्तु खरीदीए छे, बराबर, तो कि ए वस्तु खरीदीए ए समये GST वाला, बराबर, GST मार्कावाड़ा जे बिल छे एने चोक्कस आपने ए लेवानो आग्रह राखवो जोईए, बिल लेवानो आग्रह राखवो जोईए अने ए योग्य समय सुधी साचवी राखवो जोईए, बिलमां सही करावी जोईए जे ते दुकानदारनी, बराबर, व्यापारीनी। तो के आपने कोईपण वस्तु खरीदती वखते बिल लेवू जोईए। मोटी खरीदीमां तथा खास करीने इलेक्ट्रॉनिक्स वस्तुओ, टीवी, फ्रीज छे, एसी छे, एवी वस्तुओमां ISI मार्कोनी ज खरीदी दुकानदार ने सही सिक्का करेल गेरंटी कार्ड, वॉरंटी कार्ड, फ्री सर्विस कूपन वगैरह ध्यान में राखीने खास मेळवी लेवा अने साचवा। मित्रों, आपने कोईपण वस्तुनी खरीदी करीए छे ते समये आपने चोक्कस, जेम के इलेक्ट्रॉनिक्स वस्तुनी खरीदती वखते आपने ISI मार्कोवाड़ी वस्तु ज खरीदवी जोईए, मार्को जोवो जोईए, दुकानदारनो जे बिलमां सही सिक्का, बराबर, सही छे के नहीं, सिक्का करेला के छे के नहीं, गेरंटी कार्ड लेवो जोईए, वॉरंटी कार्ड होय तो लेवो जोईए, एनी फ्री सर्विस, बराबर, ए कूपन लेवी जोईए अने खास करीने आपने एना विशे चोक्कस माहिती मेळवी जोईए अने साचवी राखवू जोईए ए जे ते बिल।
सोना चांदीनी जेवी खरीदी में हॉलमार्कवाड़ा दागीना खरीदवा। मित्रों अपने सोना चांदीना दागीना खरीदीए छे दुकान में थी सोनी पास थी गमे त्या थी, तो कि आपने हॉलमार्कवाड़ा जे चिन्हों से हॉलमार्क चौक्स चिन्हों से ये खातरी कर चकासी ने अपने खरीदवा जो है सोना चांदीना दागीना से। कोईपण प्रकारना टैक्स बचावानी व्यापारीनी वातों में आव्या विना आपने हमेशा पाका बिलनो आग्रह राखो। मित्रों घनी वक्त व्यापारी आपने कहता हो टैक्स थी बची सके ते माटे आपने लोभावनी वस्तु नी शू कहेवाय लोभावनी वस्तु वातों कहीने आपने छेतरता हो तो कि कोईपण प्रकारना टैक्स बचावानी व्यापारीनी वातों में आव्या विना आपने हमेशा बिल लेवानो आग्रह राखवो जोईए। सोना चांदीना दागीना खरीदे त्यारे अवश्य बिल आपने लेवुं जोईए। बिल में शुद्धता किंमत घसाई वगैरह तमाम विगतों स्पष्ट और अलग लखेली है कि नहीं चौक्स करी लेवी जोईए। मित्रों सोनानी आपने खरीदी करती वक्त चांदीनी खरीदी करती वक्त बिल में शुद्धता विषे एनी किंमत केटली छे केटली घसाई छे बराबर वगैरह आपने अलग रीते स्पष्ट रीते लखेली है कि नहीं ए चकासवी जोईए। आपणे वंचायती रीते अने चोक्कस खातरी करी लेवी जोईए। खाद्य पदार्थों में एकमार्क एप SSAI लोगोवाड़ा मार्को ज खरीदा जोईए। ज्यारे खाद्य सामग्री वस्तु आपणे खरीदी छे त्यारे आपणे एगमार्क अने FSSAI जेवा मार्कोवाड़ा जे वस्तुओ छे ए खरीदवी जोईए। तेनुं पेकिंग कंपनी ब्रांड नेम बेचनो नंबर उत्पादननी तारीख एक्सपायर डेट इंटीग्रेटेड समावेश घटकों वगैरह तमाम विगतों खराई करी अने भेड़शेड़नी किस्सा में अचूकपणे फरियाद करी। मित्रों आपने खाद्य पदार्थों पर एगमार्क बराबर नी निशानीओ जोईने खरीदवी जोईए। FSSAI लोगोवाड़ी मार्कोजवाड़ी वस्तु खरीदी जोईए जेम के एनु आपणे ज्यारे पण खाद्य पदार्थ की वस्तु खरीदीए त्यारे एनु पेकिंगनी तारीख जोवी जोईए क्यारे पेकिंग थयेलू छे कया कंपनीनी ब्रांड छे क्यूँ नाम छे एनो बेच नंबर कंपनीनो उत्पादननी तारीख जोवी जोईए क्यारे एक्सपायर डेट छेल्ली तारीख कई छे जेथी वस्तुनी वपराशनी बराबर आ उपरांत ए वस्तुमां कया कया घटकों समावेश छे बराबर कई कई वस्तुओ समावेश करीने वस्तु बनावेली छे एनी खराई करी लेवी जोईए अने भेळसेळनी किस्सामां अचूकपणे फरियाद करवी। आपणने लागे कि वस्तुमां भेळसेळ करी छे तो कि आपने फरियाद करवी जोईए ए वस्तुओ विशे। दवाओनी प्रिस्क्रिप्शन साथे खराई करी लेवी जोईए। मित्रों आपणे ज्यारे दवाओ खरीदीए छीए त्यारे चोक्कस आपने एनी खराई करी लेवी जोईए माहिती मेळवी जोईए उत्पादननी तारीख अने एक्सपायर डेट वगैरह तपासी लेवा जेनाथी दवाओ मळती होय तो पी पहेला खरीदवानो आग्रह राखो। जेनेरिक दवाओ बराबर योग्य दवाओ अने व्यवस्थित अने तारीख छे एक्सपायर डेट वगैरह जोईने ज आपणे खरीदी जोईए। एटले दवाओनी चोक्कस खराई करी लेवी जोईए उत्पादकनी तारीख જ્યારે ઉત્પાદનની તારીખ અને એક્સપાયર ડેટ વગેરે તપાસી લેવા જોઈએ અને જેનેરિક દવાઓ મળતી હોય તો પહેલાં એને ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ। કપડામાં કાપડ કલર સિલાઈ જરી ભરત માપ સાઈઝ વગેરે ચેક કરી ખરીદી કરવી। મિત્રો આપણે કપડાની ખરીદી કરીએ છીએ ત્યારે કાપડમાં એની કપડામાં કાપડ એના કલર સિલાઈ બરાબર જરી ભરત માપ સાઈઝ વગેરે ચેક કરીને જ ખરીદવા જોઈએ બરાબર। ત્યાર પછી પેટ્રોલ કે CNGના પંપ પર જ્યારે આપણે જઈએ છીએ પેટ્રોલ કે ગેસ પુરાવા તો કે એના મીટર ઝીરો છે કે નહીં બરાબર આંકડો તો કે ઝીરો થયા પછી જ વાહનોમાં ઈંધન ભરાવવું ગેસ વિતરણના બાટલાનું વજન અને સલામતી બાબતની ચકાસણી કરવી। મિત્રો જ્યારે પણ આપણે પેટ્રોલ પંપ કે CNGના પંપ પર જઈએ છીએ પેટ્રોલ પુરાવવા ડીઝલ પુરાવવા ગેસ પુરાવવા તો કે એનો આંકડો જે તે પેટ્રોલ પંપનો એ ઝીરો પર છે કે નહીં અને ત્યાર પછી જ ભરવું જોઈએ અને ગેસના જે બોટલ બરાબર ગેસના બાટલાની ખરીદતી વખતે એનું વજન જેટલી વજનવાળું આપણને વસ્તુ મળતું હોય એટલું છે કે નહીં એ ખાસ વજનમાં આપવું જોઈએ અને સલામતીની બાબતની ચકાસણી કરવી જોઈએ કેટલી ગેસનો જે બોટલ છે બરાબર એ યોગ્ય લીકેજ થયેલો તો નથી ને બરાબર કોઈ ગંભીર પ્રકારનું શું કહેવાય એનું ચોક્કસ ચકાસણી આપવાના
આપણા માટે હાનિકારક હોય તો કે એ વસ્તુ ખાસ ચકાસણી કરવી જોઈએ કે ગેસ લીકેજ થતો છે કે નહીં તે. આ ઉપરાંત શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા, સ્કૂલોમાં સલામતીની વ્યવસ્થા, શિક્ષકોની લાયકાતો, વિગતો અને ફી ભર્યાની રસીદ મેળવી લેવી જોઈએ. આપણે સ્કૂલોમાં જ્યારે એડમિશન લઈએ છીએ ત્યારે શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની કેટલી વ્યવસ્થા છે બાળકો માટે, બરાબર, શિક્ષકોની લાયકાત શું છે, સાથે સાથે ફી ભર્યાની વિગત રસીદ પણ મેળવી જોઈએ. જીવન વીમા પોલિસી કે વાહન વીમાના સંજોગોમાં આપણે પોલિસીની શરતો સમજી અસલ પોલિસી દસ્તાવેજો અચૂક મેળવી લેવા. મિત્રો, જ્યારે આપણે જીવન વીમા પોલિસી આપણે ખરીદીએ છીએ, બરાબર, અથવા એનો ઉપયોગ કરીએ છીએ તો કે વાહન વીમાના સંજોગોમાં, જીવન વીમાના પોલિસી કે વાહન વીમાના સંજોગોમાં આપણે પોલિસીની શરતો ચોક્કસ સમજી જોઈએ કે એના નિયમો શું છે અને એના અસલ દસ્તાવેજો છે ચોક્કસ આપણે મેળવી લેવા જોઈએ. બિનજરૂરી અને ખોટી ખરીદીથી બચવું. સેલ, ભેટ કૂપન, ઇનામી કૂપન વગેરે લોભામણી જાહેરાતથી છેતરાવું નહીં, અને છેતરાવ હોય તો વર્તમાનપત્ર દ્વારા તેની જાણકારી અને આપની બીજા લોકો છેતરાતા અટકશે. મિત્રો, આપણે શું કરવું જોઈએ તો કે બિનજરૂરી ખરીદી કરવી જોઈએ નહીં. લોભામણી જાહેરાતો હોય છે, ગ્રાહક વેપારીઓ દ્વારા ગ્રાહકોને આકર્ષવા માટે ઘણી બધી લોભામણી જાહેરાતો કરે છે, તો કે આપણે છેતરાવું નહીં જોઈએ, અથવા ખોટી ખરીદી બિનજરૂરી ખરીદી કરવી જોઈએ નહીં, અને મોટી ખરીદીથી બચવું જોઈએ. સેલ છે, ભેટ કૂપન આપણે મળતી હોય, ઇનામી યોજના હોય વગેરે લોભામણી જાહેરાતથી છેતરાવું નહીં, અને છેતરાવ હોય તો કે વર્તમાનપત્રોમાં આપણે જાણકારી કરવી જોઈએ, જાહેરાત આપી, જેથી કરીને બીજા પણ લોકો છેતરાતા અટકી શકે. તો અહીંયા મિત્રો આપણે ખાસ કરીને ગ્રાહકોની ફરજ વિશે અભ્યાસ કર્યો. આ ફરજો ગ્રાહકની કેટલી છે એ ગ્રાહકની ફરજો વિશે આપણે જોયું. તો વિદ્યાર્થી મિત્રો, આ ગ્રાહકની ફરજોમાં ફરી એક વખત આપણે ચોક્કસ જોઈશું કે ગ્રાહક શિક્ષણથી ગ્રાહક છેતરણ પરથી બચી શકે છે. ખરીદી વખતે કેટલીક બાબતો અંગે આપણે સાવચેતી રાખવી જોઈએ અને એ આપણી ગ્રાહક તરીકેની ફરજો છે. કોઈપણ વસ્તુની ખરીદીના સમયે GST-વાળા બિલનો ચોક્કસ આગ્રહ રાખી તે મેળવવું અને યોગ્ય સમય સુધી સાચવી રાખવું જોઈએ. બીજી ફરજ છે મોટી ખરીદીમાં, તેમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ISI માર્કોની ખરીદવી. દુકાનદારોએ સહી સિક્કા કરેલી ગેરંટી કાર્ડ, વોરંટી કાર્ડ, ફ્રી સર્વિસ કૂપન વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તે સાચવવા. સોના ચાંદી જેવી કે ખરીદીમાં હોલમાર્કવાળા દાગીના જ ખરીદવા. કોઈપણ પ્રકારના ટેક્સ બચાવની વેપારીઓ વાતોમાં આવ્યા વિના હંમેશા પાકા બિલનો આપણે આગ્રહ રાખવો જોઈએ. બિલમાં શુદ્ધતા, કિંમત, ઘસાઈ વગેરે તમામ વિગતો સ્પષ્ટ રીતે અને અલગ લખાયેલી છે કે નહીં તેની ચોક્કસ ચોકસાઈ કરવી. સાથે સાથે ખાદ્ય પદાર્થો એગમાર્ક, FSSAI લોગોવાળા ખરીદવું, જેનું પેકિંગ, કંપની બ્રાન્ડ નેમ, ડેટનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ટિગ્રેટેડ સમાજ ઘટકો વગેરે વિગતો ચોક્કસ જોવા જોઈએ. અને ત્યાર પછી આપણે ભેળસેળની કિસ્સામાં અચૂકપણે ફરિયાદ કરવી જોઈએ. દવાઓની આપણે ચોક્કસ ખરાઈ કરી લેવી જોઈએ. ઉત્પાદનની તારીખ અને એક્સપાયર ડેટ સાથે ખાસ તપાસવી જોઈએ દવાઓ. અને જો એક્સપાયર ડેટ થઈ ગયેલી દવાઓ આપણે ખાઈએ તો કે આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, અને જેનેરિક દવાઓ મળતી હોય તો પહેલાં એ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. કપડામાં કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ, સાઈઝ વગેરે ચેક કરીને ખરીદી કરવી જોઈએ. પેટ્રોલ, CNG એના પંપ, મીટર એના ઝીરો છે કે નહીં એ વાહનમાં ઈંધન ત્યાર પછી જ ભરાવવું જોઈએ. ગેસ વિતરણના બાટલાનું વજન અને સલામતીની બાબતની ચકાસણી આપણે કરવી જોઈએ. શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ મેળવીએ ત્યારે સલામતીની બાળકો માટેની વ્યવસ્થા, શિક્ષકોની તાલીમ, વિગતો અને ફી ભર્યાની રસીદ લેવી જોઈએ. જીવન વીમા પોલિસી કે વાહન વીમાના સંજોગોની પોલિસીની શરતો સમજી લઈ અસલ પોલિસીને દસ્તાવેજ અમુક અચૂક મેળવી લેવા જોઈએ. બિનજરૂરીને ખરીદી કરવું બચવું જોઈએ. બિનજરૂરી મોટી ખરીદી કરવી જોઈએ નહીં. સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભામણી જાહેરાતથી છેતરાવું નહીં, અને છેતરાવ હોય તો વર્તમાનપત્ર દ્વારા જાણકારી અને અન્યને એ જાણકારી આપવી જોઈએ, જેથી કરીને લોકો છેતરાય નહીં. વર્તમાનપત્રોમાં જે તે
वस्तु अपने क्षेत्र आए हो तो जाहेरात द्वारा लोगों ने जान करवी जोइए। भारत सरकार में 15मी मार्चना रोज विश्व ग्राहक दिन बराबर भारत सरकार ए ग्राहकों ने लईने 15मी मार्च विश्व ग्राहक दिन तरीके उजवे छे। 24मी डिसेम्बर राष्ट्रीय ग्राहक अधिकार दिन 24 डिसेम्बर राष्ट्रीय ग्राहक अधिकार दिन तरीके उजवानुं नक्की करेल छे। ग्राहकों की फरियादनुं झड़पी और बिनखर्चाळ निवारण करवा दरेक जिल्ला राज्य अने राष्ट्रकक्षाए ग्राहक सुरक्षा मंडळों अने ग्राहकना अदालतों राखवामां आवे छे। ग्राहक अदालतों ग्राहक सुरक्षा मंडळों जेमां ग्राहकों की फरियादों सांभळवामां आवशे निवारण करवामां आवशे। ग्राहक सुरक्षा अंगे फरियादों माटे ग्राहक हेल्पलाइन टोल फ्री नंबर आपने 1800-233-0222 पर आपने कॉल करवो जोईए अने आपने ग्राहक सुरक्षा की फरियादों ए हेल्पलाइन पर रजूआत करवी जोईए। मित्रों आ रीते 15मी मार्च ना रोज विश्व ग्राहक दिन 24मी डिसेम्बर राष्ट्रीय ग्राहक अधिकार दिन उजवामां आवे छे। तो विद्यार्थी मित्रों अहीं आपने ग्राहक तरीके आपणी फरजो कई कई छे ए फरजो विशे जानकारी मेळवी। हवे आपने आगळ नवा मुद्दा विशे जोवानुं छे। बजार उत्पादनथी बजार सुधीनी यात्रा खमीस। मित्रों उत्पादनथी बजार सुधीनी यात्रा खमीस के जे ते कापड़ बराबर कापड़ बने छे त्यां सुधी केवी प्रक्रिया द्वारा कापड़ बनावामां आवे छे। उत्पादन वस्तुना जे ते वस्तु बने छे उगे छे त्यारथी लईने छेल्ले सुधी ग्राहक सुधी ज्यारे वस्तु कापड़ आवे छे बराबर कापड़ बने छे एनी उत्पादन प्रक्रिया विशे आपने जोवानुं छे। आपने अत्यार सुधी बजार बजारना प्रकार अने आपनी आसपासना बजार विशे अभ्यास कर्यो। आ एकममां आपनी आसपास घनी प्रवृत्तिओ बजार व्यवस्था पर असर करे छे बराबर। आपनी आसपासनी आपनी घनी एवी प्रवृत्तिओ छे कि बजारना तंत्र पर व्यवस्था पर असर करे छे। दरेक व्यक्ति पोतानी जरूरियातनी वस्तुओ खरीदीने बजार व्यवस्थाने चालक बळ पूरू पाड़े छे। दरेक व्यक्ति पोतानी जरूरियातनी वस्तुओ खरीदे छे अने बजार व्यवस्थाने चालक बळ बजार व्यवस्थानो शुं करे छे संचालन अने एनुं जे व्यवस्थापन छे बराबर बजारने चलावानी बळ पूरू पाड़े छे। आपने हवे खमीस એટલે કે શર્ટને ખમીસ પણ કહી શકીએ છીએ અને પેન્ટ બનાવવામાં વપરાતા કાપડની વાત કરીને બજારની વિશેષ માહિતી મેળવવાની છે। આપણે અહીંયા મિત્રો આપણે શર્ટ પેન્ટ વગેરે પહેરીએ છીએ બરાબર તો કે કાપડની જે વ્યવસ્થા છે એની બજારની વિશિષ્ટ વ્યવસ્થા એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે। કાપડ વિશે કે કાપડ કઈ રીતે બને છે આપણે કઈ રીતે છેલ્લે પેન્ટ શર્ટ પહેરી શકીએ છીએ તો એના વિશે આપણે જોવાનું છે। મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે કાપડ બનાવવા માટે કપાસ એ કાચો માલ છે। ખેતીમાંથી આપણને કાચો માલ પૂરો મળે છે ઉદ્યોગો માટે તો કે કપાસ બરાબર કપાસ માટે સોરી કાપડ માટે જો કાચો માલ હોય તો કપાસ બરાબર કપાસ આપણે સૌ જોયો છે એના રોપા બરાબર વ્હાઈટ કપાસને જોયો છે। કપાસના વાવેતરથી શરૂ કરીને શર્ટ પેન્ટના વેચાણ સુધીમાં બજારની શૃંખલા એકબીજાથી કેવી રીતે જોડાયેલી છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે કપાસ હોય છે એનું વાવેતરથી લઈને છેલ્લે પેન્ટ શર્ટ કઈ રીતે આપણે મળે છેલ્લે આપણને તો કે એની સમગ્ર પ્રક્રિયા આપણે અહીંયા જોઈશું। તો મિત્રો અહીં આપણે ઉદાહરણ છે સૌરાષ્ટ્રમાં આવેલ રામપર ગામમાં મગનભાઈ પાસે 5 એકર જમીન છે બરાબર। સૌરાષ્ટ્રમાં આવેલ રામપર નગર જે છે ગામમાં મગનભાઈ પાસે 5 એકરની જમીન છે। તેમણે તેના ખેતરમાં ખરીફ પાકનું વાવેતર કરવા કપાસનું બિયારણ વેચતા દુકાનદાર પાસેથી કપાસના પ્રમાણિત કરેલ બિયારણની ખરીદી કરી। મિત્રો પોતાના
ખેતરમાં કપાસ રોપવા માટે અમને કપાસના વેપારી પાસેથી બિયારણ પ્રમાણિત કરેલું બિયારણ કપાસનું ખરીદ્યું. ત્યાર પછી બિયારણ ખરીદે છે પોતે પોતાની જમીનમાં કપાસનું વાવેતર કરવા માટે ચોક્કસ સમયગાળો જોયો. જૂન માસમાં વરસાદ આવે તે પહેલાં જ ખેડીને તૈયાર રાખેલ તેમના ખેતરમાં આ કપાસિયા વાવી દીધા. મિત્રો, જૂન માસમાં વરસાદ પડે છે આપણે સૌ જાણીએ છીએ, તો કે જૂન માસમાં વરસાદ આવે તે પહેલાં જ એમને જે એમની જમીન હતી, બરાબર ખેતર હતું, એને ખેડીને તૈયાર કરી રાખ્યું હતું અને તેમના ખેતરમાં આ કપાસિયા વાવી દીધા. બિયારણ વાવ્યા પછી પ્રથમ વરસાદમાં જ વાવણી લાયક થઈ જતા બે ચાર દિવસમાં જમીનમાંથી કપાસના અંકુર ફૂટીને બહાર આવી ગયા. મિત્રો, શું થાય છે તો ખેતરમાં બિયારણ રોપે છે કપાસનું, અને પ્રથમ વરસાદ જ્યારે પડે છે તો કે વાવણી લાયક થઈ જતા જમીન બે ચાર દિવસમાં જમીનમાંથી જે કપાસના બી રોપ્યા હતા એ અંકુર એટલે કે ફૂટીને બહાર આવી ગયા હતા. વરસાદને લીધે કપાસની સાથે નિંદામણ પણ ઉગી નીકળેલું. બરાબર, વરસાદ પડે એટલે નકામું ઘાસ ઉગી નીકળે, એ ઘાસનું નિંદામણ નીકળી પડ્યું હતું. કપાસના છોડ ફરતેથી નિંદન દૂર કરીને ખેતર એકદમ ચોખ્ખું નિંદનમુખ કરી નાખ્યું. નકામું ઘાસ હતું એ કપાસના જે છોડવા હતા એની આજુબાજુ બધું સાફ કરીને આખું ખેતર ચોખ્ખું કરી દીધું. ખેતરમાં આડી અવડી ખેડ કરીને બે ત્રણ સારા વરસાદ સાથે રાસાયણિક ખાતર પણ આપી દીધું. ખેતરમાં ખેડ પણ કરી અને વરસાદ સાથે એમણે ખેતરમાં રાસાયણિક ખાતર પણ નાખી દીધું. અને નવરાત્રિ આવતા સુધીમાં તો ખેતરમાં તમારા માથા પર સુધી આવી જાય એવા કપાસ ખેતરમાં લહેરાવા લાગ્યો. મિત્રો, નવરાત્રિ સુધીમાં કપાસ મોટો થઈ ગયો અને માથા સુધી આવે એટલો ખેતરમાં કપાસ લહેરાવા લાગ્યો. ફૂલડા ખીલીને તેમાં મોટા મોટા જીડવા પણ ખૂબ આવી ગયા હતા. મિત્રો, કપાસમાં ફૂલ જે એના ખીલ્યા હતા એની જોડે જોડે મોટા મોટા જીડવા એટલે કપાસના જે જીડવા હોય છે એ પણ આવી ગયા હતા. હવે જીડવામાંથી સફેદ કપાસ બહાર દેખાવા લાગ્યો એટલે મગનભાઈ મજૂરો મારફતે આ કપાસ વિનાવીને ગાંસડીઓ બાંધીને તેને ઘરમાં મૂકાવા લાગ્યા. મિત્રો, કપાસ ઉગી જાય છે વ્હાઈટ કપાસ, અને એ જીડવામાંથી કપાસ બહાર કાઢવા માટે મજૂરોને બોલાવવામાં આવ્યા અને મજૂરો દ્વારા એ કપાસ કાઢીને ગાંસડીઓ ભરીને મગનભાઈ ઘરમાં મૂકી દેશે. એને ઘરમાં મૂકી દેશે અને છેલ્લો વરસાદ ઓછો થવાથી તેમના ખેતરમાં કપાસનું ઉત્પાદન જોઈએ તેટલું ન થયું. મિત્રો, છેલ્લો વરસાદ થયો હતો એ સમયે, એટલે વરસાદ પડવાને કારણે તેમના ખેતરમાં કપાસનું ઉત્પાદન જોઈએ તેટલું ન હતું. કપાસના ભાગો ભાગે પેટે અંતે મગનભાઈ તેમના ખેતરમાં ઉત્પન્ન થયેલ કપાસ વેચવા માટે ટ્રેક્ટરમાં ભરીને તાલુકા મથકે આવેલ માર્કેટિંગ યાર્ડમાં લઈ ગયા. બરાબર, ઘરમાં જે કપાસ સંગ્રહિત કર્યો હતો એ વગેરે કપાસ વેચવા માટે મગનભાઈ એ ખેતરમાં ઉત્પાદન થયેલ જે કપાસ છે એને ટ્રેક્ટરમાં ભરી દેશે અને એને તાલુકા મથકે આવેલા માર્કેટિંગ યાર્ડમાં એને વેચવા માટે કપાસને લઈ જાય છે. મિત્રો, જોયું ને, કપાસ ઉગે છે, એને બાંધીને ગાંસડીઓ બાંધીને અને ટ્રેક્ટરમાં લઈને એને માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લઈ જાય છે. માર્કેટિંગ યાર્ડમાં જાય છે ત્યારે કપાસના જે વેપારીઓ છે, જથ્થાબંધ વેપારીઓ જે ખરીદે છે, એ વેપારીઓએ આ કપાસની હરાજી કરે છે અને જેમાં ચુનીલાલ વેપારીએ તેમની કપાસ ખરીદી લીધો અને મગનભાઈને વળતર તરત જ આપી દીધું. ચુનીલાલ નામના વેપારીએ કપાસ ખરીદી લીધો માર્કેટિંગ યાર્ડમાં અને તરત જ એમને પૈસા આપી દીધા. ચુનીલાલે બધો જ કપાસ જીનિંગ ફેક્ટરી ચલાવતા
ધનજીભાઈના કારખાનામાં વેચી દીધો. એ તમામ જે કપાસ છે એ ચુનીલાલે બધો કપાસ જીનિંગ ફેક્ટરી ચલાવતા જે ધનજીભાઈ હતા એમના કારખાનામાં એમની કંપનીમાં વેચી દીધો એ કપાસ. જીનમાં કપાસમાંથી કપાસિયા અલગ કરીને તેલ કાઢનાર વેપારીઓને વેચી દીધા. મિત્રો, કંપનીમાં શું થાય છે તો કે કપાસમાંથી કપાસિયા અલગ કરી દીધા અને એને તેલ કાઢનાર વેપારીઓને એ કપાસિયા જે કપાસમાંથી નીકળે છે એ વેપારીઓને વેચી દીધા, તેલ કાઢનાર વેપારીઓને. આપણે સૌ જાણીએ છીએ કે કપાસિયાનું તેલ આપણે ખાદ્ય તેલ તરીકે વાપરીએ છીએ અને ખોળ પશુઓના આહારમાં પણ ખાંડ તરીકે ઉપયોગી છે. મિત્રો, કપાસમાંથી જે ખોળ મળે છે એ પશુઓના ખોરાક માટે આહાર માટે ઉપયોગી છે. જીનિંગ મિલની માલિકે રૂની ગાંસડીઓ દોરા બનાવતી સ્પિનિંગ મિલમાં મોકલી આપી. શું થાય છે મિત્રો, કપાસમાંથી કપાસ અલગ કાઢી દેવામાં આવે છે, એ વેપારીને વેચી દેવામાં આવશે. જીનિંગ જે મિલના માલિકે રૂની ગાંસડીઓ દોરા બનાવતી સ્પિનિંગ મિલમાં એને મોકલી દીધી. આ દોરાને અમદાવાદની એક કાપડ મિલે કાપડ બનાવવા ખરીદી લીધા. મિત્રો, આ જે દોરા જે હતા કપાસમાંથી નીકળ્યા હતા તાર, એ અમદાવાદની એક કાપડ મિલે કાપડ બનાવવા માટે ખરીદી લીધા, જેમાંથી તૈયાર થયેલા કાપડના તાકા કલર કરીને ડાઈંગ મિલમાં કલર કરવા મોકલી આપ્યા. મિત્રો, જે કાપડ તૈયાર થાય છે એ કાપડ પર કલર કામ પણ કરવું પડે છે. અલગ અલગ કલરના આપણે કપડાં પહેરીએ છીએ તો કે ડાઈંગ મિલમાં એ કલર કરવા મોકલી લીધા અને આ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરીને તેને સિલાઈ કરીને તૈયાર ખમીસ, શર્ટ અને પેન્ટ બનાવવા, તેને લેબલ લગાવી બોક્સમાં પેક કરીને જથ્થાબંધ વિદેશ નિકાલ કરવામાં આવ્યા અને બજારમાં પણ વેચવામાં આવ્યા. મિત્રો, કલર કામ થઈ જાય છે અને સિલાઈ માટે કટિંગ કરીને અલગ અલગ એ મિલમાં મોકલી દેવામાં આવે છે. શર્ટ પેન્ટ તૈયાર થઈ જાય છે અને લેબલ બોક્સમાં મૂકીને એને કેટલાક વિદેશોમાં પણ મોકલવામાં આવે છે અને આપણા દેશમાં પણ વેચવામાં આવે છે. આપણા શહેરમાં આવેલા શોરૂમના વેપારી આ પેન્ટ શર્ટ ખરીદી લાવે છે અને તેમની પાસેથી આપણે પેન્ટ શર્ટ ખરીદીએ છીએ. મિત્રો, આ સમગ્ર પ્રક્રિયા જોઈ. કપાસમાંથી પેન્ટ શર્ટ બનાવવા સુધીની સફરમાં આપણે જોયું, મિત્રો, જોયું કે કપાસ કઈ રીતે એનો ઉપયોગ થાય છે. મિલમાં જાય છે અને એમાંથી કપાસ અલગ કરી દેવામાં આવે છે. ત્યાર પછી તે જે કપાસ છે એને દોરાઓ બનાવી દેવામાં આવશે, તારમાંથી દોરાઓ, અને એને કાપડ બનાવવા માટે મોકલી આપવામાં આવે છે. કાપડ બન્યા પછી ટાંકામાં એને આગળ રંગના કારખાનામાં મોકલવામાં આવશે. રંગકામ થયા પછી એમાંથી અલગ અલગ ડિઝાઇનના કાપડ કાપીને સિલાઈ મશીન કરીને પેન્ટ શર્ટ વગેરે બનાવવામાં આવશે અને ત્યાર પછી એ બોક્સમાં મૂકીને વેચવા માટે આપવામાં આવે છે. કપાસ અને કપાસથી પેન્ટ બનાવવા સુધીની આ કંઈક સફર આપણે જોઈએ. આમાં કાચા માલમાં તૈયાર થઈને વસ્તુ કેટલા બધા લોકો, ખેડૂતો, ઉત્પાદક, વેપારી, પરિવહન સેવા પાસેથી પસાર થઈને છેક ગ્રાહક સુધી પહોંચે છે અને તેમાં જોડાયેલ દરેકને તેમાંથી ઓછું વધુ પ્રમાણની વળતર મળે છે. દરેક લોકોને પોતાનું ઓછું કે વધુ વળતર મળે છે. આપણે રોજબરોજની ચીજવસ્તુઓ બજારમાંથી માધ્યમથી મેળવીએ છીએ અને આ બજાર અનેક રોજગારી પણ આપે છે. બજારમાંથી દરેક વ્યક્તિ પોતે રોજગારી પણ મેળવે છે અને રોડ, રસ્તા, પરિવહન, બેન્કિંગ, સંદેશાવ્યવહારની સુવિધાઓને લીધે બજારની વ્યવસ્થા ક્રાંતિ લાવી છે. મિત્રો, અત્યારે ખાસ કરીને રોડ, રસ્તાનો વિકાસ થયો છે, પરિવહનનો વિકાસ થયો છે, બેન્કિંગ, સંદેશાવ્યવહારની સુવિધાઓમાં વધારો થયો, જેના કારણે બજાર વ્યવસ્થામાં ક્રાંતિ આવી છે. સાથે સાથે વિશ્વના દેશો પર વેપારથી જોડાયેલા છે, વૈશ્વિકરણની શરૂઆત થઈ છે,
દેશો એકબીજાના વેપાર ધંધા સાથે જોડાયેલા જોવા મળે છે. વિદેશ વેપાર થાય છે આપની આસપાસમાં બજાર અને ઓનલાઈન બજાર દ્વારા આપણે વૈશ્વિક બજાર સાથે જોડાયેલા રહીએ છીએ. ઓનલાઈન બજાર દ્વારા વૈશ્વિક બજાર સાથે આપણે જોડાયેલા છે અને વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક બજાર છે મિત્રો. વિશ્વ એક બજાર છે, વૈશ્વિકરણની શરૂઆત થઈ. તો મિત્રો અહીંયા આપણે ખાસ કરીને કપાસથી લઈને શર્ટ ખમીસ બનાવવાની સુધીની પ્રક્રિયામાં આપણે જોયું કે કાપડની ઉત્પાદન પ્રક્રિયામાં આટલી વસ્તુ ખાસ છે, બરાબર 10 પ્રકારની વસ્તુ ખાસ છે. કપાસ ઉગે છે અને વીણવામાં આવે છે, વીણીને એને સંગ્રહ કરવામાં આવે છે, ત્યાર પછી વેચાણ કરવામાં આવે છે, મિલમાં એને લોઢવામાં આવે છે કપાસને, બરાબર. પછી કપાસને સફાઈ કરવામાં આવે છે અને સફાઈ કર્યા પછી એને એકત્રીકરણ કરવામાં આવે છે. પછી ઘાસડી કરવામાં આવે છે, એ કપાસને કાંતવામાં આવે છે, કાપડ બનાવવામાં આવે છે. કાપડ જે કાંતવા પછી વણવાનું કામ થાય છે, એ કપાસમાંથી જે કાપડ બને છે અને વણે છે. અને ત્યાર પછી છૂટક વેચાણ થાય છે, અલગ અલગ મિલમાં મોકલીને એને કટિંગ દ્વારા એ કપડાઓનું નિર્માણ થાય છે. પછી રંગકામ થાય છે અને રંગકામ થયા પછી એટલે કે કાપડ પર રંગકામ થયા પછી સિલાઈ વગેરે કરીને એને માર્કેટમાં વેચવામાં આવે છે. તો મિત્રો અહીંયા આપણે ખમીસની ઉત્પાદન જે પ્રક્રિયા કપાસમાંથી જે છેલ્લે કાપડ બને છે અને આપણે પહેરીએ છીએ પેન્ટ શર્ટ કઈ રીતે બને છે એના વિશે આપણે જોયું. તો વિદ્યાર્થી મિત્રો આ એકમમાં સમગ્ર મુદ્દા વિશે તમને યોગ્ય સમજ પડી હશે. અહીંયા આપણે આજે ખાસ કરીને ગ્રાહકની ફરજો વિશે અભ્યાસ કર્યો અને ઉત્પાદનની બજાર સુધીની યાત્રા ખમીસ બરાબર એના વિશે માહિતી મેળવી. વીણવું, સંગ્રહણ, વેચાણ, લોઢવું, સફાઈ, એકત્રીકરણ, ઘાસડી કરવી, કાંતવું, વણવું, છૂટક વેચાણ, સિલાઈ અને રંગવું જેવી કાપડની ઉત્પાદન પ્રક્રિયાનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ એકમમાં આપણે જે જે મુદ્દા વિશે અભ્યાસ કર્યો ચોક્કસ તમને સમજ પડી હશે. થેન્ક યુ.